बिजली एक परी कथा, बिजली एक खरी कथा। असतो मां सद्गमय, तमसो मां ज्योतिर्गमय, मृत्योर्मा अमृतं गमय। ॐ शान्तिः शान्तिः शान्तिः। ग्राम विकास एटले ज राष्ट्रनो साचो विकास। ज्योति ग्राम योजना ग्राम स्वराज ने साचो अर्थ आपी समृद्ध गुजरात अने भारतनी साची ऊर्जा सिद्ध थई छे। मधराते मळेली आजादीनी रात तो दीवाथी ज्वळहळती जोई, पण पछी आवेली रातोना अंधकारनुं शुं? खेतरो वेरान थया, काच्चा सोना जेवी वीजळीनी बेरोकटोक चोरी चालती रही। रात थतां ज गामोमां चोरी लूंटफाटनो भो फैलाई जतो। धरती फोड़ीने धान पैदा करवानी खुमारी धरावता धरती पुत्रने खेतर खोरणा छोड़ी शहरमां मजूरी करी पेटियुं रळवा मजबूर करवामां आव्यो। अन्नदाता ज देवादार थयो, तेना संतानोना भावीने पण अंधकार भरखी गयो। महात्मा गांधीए जोयेलुं ग्राम स्वराजनुं स्वप्न बस एक स्वप्न ज बनीने रही गयुं। बेहाल किसानों अने ग्रामजनोनी बहारे आव्या गुजरातना लोकलाड़ीला मुख्यमंत्री श्री नरेंद्र मोदी। हिंदुस्तान के बड़े बड़े शहरों में भी 24 घंटे बिजली उपलब्ध नहीं है, लेकिन गुजरात एक प्रदेश है जिसने एक नया इतिहास निर्माण करने का प्रयास किया है। न सिर्फ शहरों को, लेकिन दूर सुदूर गांवों में भी, जंगलों में रहने वाले लोगों को भी 24 घंटे थ्री फेज अनइंटरप्टेड पावर पहुंचाने के लिए इस ज्योति ग्राम योजना का जन्म हुआ। ज्योति ग्राम, सुरक्षा प्रगति समृद्धि गामे गाम। ज्योति ग्राम योजना पहला गामड़ा में वीजळी जाने कोई परी कथा समान हती। कोई ने कल्पना पण नहोती के गाम में सतत गुणवत्ता सभर वीजळी मळी शके। आजे गुजरातनुं दरेक गाम शहरोनी जेम झळहळे छे। एटलुं ज नहीं, 24 कलाक 3 फेज वीजळी मेळवे छे। मात्र 30 मासना टूंका गाळामां असाधारण झड़पे वीजळीनी समस्याने निवारवामां आवी छे। समग्र देश माटे उदाहरण रूपे भी आ ज्योतिग्राम योजनानू चांपानेर मुकामे भूतपूर्व राष्ट्रपति श्री एपीजे अब्दुल कलामना वरद हस्ते राष्ट्रार्पण करवामां आव्यु। दैट ज्योतिग्राम योजना इज अ स्कीम टू प्रोवाइड कंटीन्यूअस थ्री फेज पावर सप्लाई टू द रूरल एरिया ऑफ अपलिफ्ट ऑफ 30 मिलियन रूरल सिटीजन रिसाइडिंग नियरली 18,000 विलेजेस। I am happy that the timely implementation of this scheme will provide more opportunity for local employment, provide better health services and infrastructure facility, provide better computer-based education to the children, help local dairy and milk testing process, improve the lifestyle of the villagers and reduce the migration from rural and urban area. I congratulate the government of Gujarat for conceiving and implementing this scheme which will benefit every 18,000 village of the state. कोई चमत्कार नी जेम विजली वेगे साकार थेली ज्योति ग्राम योजना विषय तो विचारताए वर्षों निकली जाए, पण आ नक्कर वास्तविकता छे। गुजरात सरकारे मात्र 30 महीना मा झळहळती करेली वास्तविकता। गुजरात ना दरेक ग्रामवासीए जोयेला स्वप्ननु वास्तविक स्वरूप। गुजरातना गामे गाम ने गुणवत्ता सभर थ्री फेज वीज पुरवठो 24 कलाक, 18,065 गामों अने 9,681 पेटा परा विस्तारों आवरी लेवाया। रुपया 1,167 करोड़ नू सक्षम रोकाण। समांतर नेटवर्क द्वारा कृषि लक्षी कमर्शियल अने रहेठाण माटे वीजळी मेळवता ग्राहकों नू वर्गीकरण। समांतर नेटवर्क ने कारणे
પુરવઠો ખોરવાય તો ઝડપથી પુનઃ પ્રસ્થાપિત. કૃષિ ઉપયોગ માટે વીજ પુરવઠો રોજ નિયત સમયે પૂરા 8 કલાક માટે ઉપલબ્ધ. 56,599 કિલોમીટરની નવી લાઇનો અને 12,621 નવા ટ્રાન્સફોર્મર્સ સેન્ટર્સની રચના. 1,470 અત્યાધુનિક વિશેષ રચના ધરાવતા ટ્રાન્સફોર્મર્સની સ્થાપના. વીજ વિતરણ વ્યયમાં ભારે ઘટાડો. પુરવઠો નિયમિત. પાવર ફેઇલ દરમાં નોંધપાત્ર ઘટાડો. નિયમિત વોલ્ટેજથી પંપના આયુષ્યમાં વધારો. મુખ્યમંત્રી શ્રીના મહત્વાકાંક્ષી આયોજનો અને વાસ્તવદર્શી અમલીકરણને પરિણામે જ્યોતિગ્રામ યોજનાના મીઠા ફળ ગ્રામજનો ચાખી રહ્યા છે. એટલું જ નહીં, જે અત્યાધુનિક સુવિધાઓ મેળવવા પહેલા માઇલોની મજલ કાપવી પડતી હવે ગામે ગામ ઘર આંગણે મળતી થઈ છે. જ્યોતિગ્રામ, સુરક્ષા, પ્રગતિ, સમૃદ્ધિ, ગામે ગામ. ગ્રામ જગતને ફાયદો. ગ્રામજનોનું જીવન સ્તર સુધર્યું અને શહેર ભણી સ્થળાંતરને બદલે ગામમાં પુનરાગમન વધ્યું. 24 કલાક વીજળી પ્રાપ્ત થવાથી ગ્રામ જીવન સ્તર શહેર સમકક્ષ બન્યું છે. વીજળીથી ચાલતા આધુનિક સાધનો ઉપકરણોનો ઉપયોગ વ્યાપક બન્યો છે. અગાઉ વીજળીના અભાવે વીજળીક ઉપકરણો રાખવા શક્ય જ નહોતા. આજે ઘર ઘરમાં ટીવી સેટ, રેફ્રિજરેટર જેવા આધુનિક ઉપકરણો જોવા મળે છે. પહેલો ફાયદો તો એ થયો કે અમારી પાસે બધા સાધનો હતો. ટીવી હતું, ફ્રીજ હતું, ઘરઘંટી હતી, વોટર પંપ હતો, પણ 7 કલાક લાઇટ મળતી એ બધા બિનઉપયોગી થઈ જતો. જ્યારે આજે 24 કલાકની જે લાઇટ મળી એમાં સાધનોનો અમારી અનુકૂળતાએ અમે ઉપયોગ કરી શકીએ છીએ. રસોઈમાં કંઈક લાઇટની જરૂર હોય છે, જ્યારે મિક્સર ચાલુ કરવું હોય, ફ્રીજ ચાલુ હોય, એમાં ઠંડા પીણા હોય છે, ફ્રૂટ હોય છે, એ બધા બગડી નથી જતા. એના લીધે ફ્રીજનો ઉપયોગ સારી રીતે કરી શકીએ. લાઇટ ના હોય તો પાણી ના મળે, બહારથી કૂવામાંથી ખેંચીને લાવવું પડતું હતું. અને અત્યારે તો શું, લાઇટ 24 કલાક છે એટલે પાણી 2-3 વખત આવે છે. ખેડૂત મિત્રોને ફાયદો. જ્યોતિગ્રામ યોજના ગ્રામ જગતના સર્વાંગી વિકાસની યોજના છે. આ યોજના અંતર્ગત તથા ઘર વપરાશ માટે અલગ અલગ ટ્રાન્સફોર્મર્સ ગોઠવવામાં આવ્યા છે. આથી મહામૂલી વીજળીનો દુર્વ્યય આપોઆપ અટકી ગયો છે. સિંચાઈ યોગ્ય વીજળીમાં નિયમિતતા આવવાથી ખેડૂત મિત્રોના જીવન સ્તરમાં સુધાર આવ્યો છે. ખેતરમાં સમય બચવાથી તેમને માટે અન્ય વિવિધ કાર્યો શક્ય બન્યા છે. ખેતીવાડીમાં એથી વિશેષ ફાયદા એ છે કે જે લોડિંગ થતું હતું, ગામડા જોડાયેલા હતા, જેને કારણે ગામડાની અંદર પાવર વપરાતો હતો, મીટર મોટર ઉપાડવામાં મોટી તકલીફ હતી. જેને કારણે મોટર ન ઉપડે, પાસખેડૂની મોટર બંધ પડી જતી હતી, ફોલ્ટ થતા હતા, લોડિંગને કારણે જમ્પરો બળી જતા હતા, ટીસીઓ બળી જતા હતા. એ આજે જ્યોતિગામ અલગ થવાને કારણે ટીસીઓ બળતા નથી, જેને કારણે લોડિંગ નથી આવતું, હરેક ખેડૂતને વ્યવસ્થિત રીતે પાણી 8 કલાક મળી રહે છે. ખેડૂતને સતત લાઇટ મળતી રહે છે 8 કલાક, એને કારણે ખેડૂત વ્યવસ્થિત રીતે પાકને પાણી પાતો રહે છે. અને બીજું કે જે ખેતીવાડીને લાઇટ મળે છે એને કારણે આજે ખેડૂત સંતોષ છે આ સરકારથી. યુવા જગતને ફાયદો. 24 કલાક વીજળી મળવાથી ગુજરાતના બાળકો અને યુવાનોને ગામમાં જ અભ્યાસની નવી તકો સાંપડી છે. આજે વિજ્ઞાન માત્ર પુસ્તકમાંથી વાંચવાનો વિષય નથી રહ્યો. હવે ગામની શાળાઓમાં વીજળી હોવાથી પ્રાયોગિક તાલીમ પણ ઉપલબ્ધ છે. એટલું જ નહીં, ગામનો વિદ્યાર્થી હવે વધુ કલાકો અભ્યાસ પાછળ ફાળવી શકે છે, જેથી શિક્ષણ સ્તર પણ ઊંચું આવ્યું છે. તાજેતરમાં સેકન્ડરી અને હાયર સેકન્ડરીના પરિણામો તેના સૂચક છે. પહેલા ગામના યુવાનો અભ્યાસ પછી વીજળીના અભાવે ગામમાં વ્યવસાય કરતા કચવાટ અનુભવતા, પણ હવે પોતાના જ ગામમાં કામકાજ કરી શકે છે. પહેલાં જ્યારે અમારા ત્યાં પૂરેપૂરી લાઇટ 24 કલાકની નહોતી, ત્યારે અમારે દાખલા તરીકે દડાવવા જવું હોય તો પણ બહાર જવું પડતું. બાળકોનો અભ્યાસ માટે કોઈ સુવિધા નહોતી, એટલે એમને વાંચવામાં તકલીફ પડે, બીજી તકલીફ પડે. હવેથી જ્યોતિર્ગામ યોજના જ્યારથી અમલમાં આવી અને 24 કલાકની અમારા ગામમાં વીજળી મળી, ત્યારથી બાળકોને ભણવામાં તેમજ કોઈ પણ સુવિધા, દાખલા તરીકે કોમ્પ્યુટર જે તે સાથે બેસીને એનો અભ્યાસ કરવો. જ્યોતિગ્રામથી ગામડાઓને વીજળી 24 કલાક ઉપલબ્ધ કરાવી ગામડાઓને ભાગતા સરકારશ્રીએ બચાવી લીધા છે.
શહેરમાંથી જે ગ્રામ યુવાને સિટી તરફ જે દોટ મેલી હતી એ આજે ગામમાં રોકાવા પ્રેરિત થયો છે. સાથે સાથે એ પણ હું કહીશ કે આજે ગામડાનો એક વિદ્યાર્થી, ગામડાની કોઈ દીકરી આઈએસ કે કલેક્ટર બની શકે છે, કારણ કે જેને સ્કૂલમાં ભણાવવામાં આવે છે એ ઘરે આવીને એનું પુનરાવર્તન કરી શકે છે. ગામડાના વિદ્યાર્થીઓ સિટીના વિદ્યાર્થીઓની કોમ્પિટિશનમાં ઊભા રહી શકે છે માત્ર ને માત્ર રાત્રે 24 કલાક લાઇટ મળવાથી. તંદુરસ્તી અને ગ્રામ આરોગ્યને ફાયદો. અગાઉ ગામના યુવાનો તબીબી ક્ષેત્રે ઉચ્ચ અભ્યાસ બાદ વીજળીના અભાવે શહેરોને પોતાનું કાર્યક્ષેત્ર બનાવવાનું વિચારતા, પરંતુ હવે ગામના જ સપૂતો અને દીકરીઓ ઉચ્ચ અભ્યાસ બાદ સંપૂર્ણ સુવિધાઓ સહિત પોતાના ગામમાં જ સેવાઓ આપવા પ્રેરાયા છે. એટલું જ નહીં, મોટા તબીબો પણ હવે વીજળી હોવાથી ગામમાં પ્રેક્ટિસ માટે નચિંત બન્યા છે. ગામે ગામ વીજળી આવવાથી આધુનિક તથા ઝડપી તબીબી સારવાર અને મોટા અનિવાર્ય તબીબી સંસાધનો ઉપલબ્ધ થયા છે અને મહત્વની કહેવાય તેવી તબીબી સારવાર ઘર આંગણે પ્રાપ્ય છે. એટલે હું ડિલિવરી ઘેર જઈને ડિલિવરી કરાવતો હતો. એક હતી લાઇટો હોય ને એ દીવડામાં ડિલિવરી થાય એટલે બધું તકલીફો પડી, બધાને આઈવી ઇન્જેક્શન મૂકવાનો તકલીફ પડે. એટલે હું હાથમાં ટોર્ચ લઈને મેં બેટરી લઈને જઈએ, હાથબત્તીથી આઈવી ઇન્જેક્શન મૂકીએ, આ બધી તકલીફો રહેતી. પછી જ્યારથી જ્યોતિગ્રામ યોજના ચાલુ થઈ અને 24 કલાક પાવર આવ્યો, અત્યારે મેં કમ્પ્લેટ ડિલિવરી કરાય. રાતે પેશન્ટ આવી એડમિટ કરીએ, કોઈને ગ્લુકોઝના બાટલા ચડાવવાના હોય, જ્યોતિગ્રામ યોજનાએ તમને ઘણી સવલત આપી દીધી. જ્યાં ઘર ત્યાં રોજગાર. મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈની કર્તવ્ય નિષ્ઠાને પરિણામે વિક્રમ સમયમાં સાકાર થયેલી જ્યોતિગ્રામ યોજનાને પરિણામે ઘર ખેતર છોડીને શહેરમાં જઈ અન્ય વ્યવસાય કરવા મજબૂર થયેલું માનવધન હવે ઘરમાં જ પોતાનો વ્યવસાય કરી શકે છે. અન્ય શહેરોમાં હીરા ઘસવાનું કામ કરતા ઘણા યુવાનો પોતાના ગામમાં પાછા ફરી પોતાના જ ઘરમાં હવે પોતાની ઘંટી ઉપર કામકાજ કરી રહ્યા છે. આ છે વીજળીનો સાચો ચમકાર. અમારે પહેલાં અહીંયા લાઇટની બહુ તકલીફ રહેતી, જ્યોતિગ્રામની વ્યવસ્થા નહોતી અહીંયા. એટલે મેં સુરતથી બધા હીરાકામાં ભાઈ જતા હતા, એને એટલે હવે જ્યોતિગ્રામની યોજના આવી છે એટલે મેં પાછા અહીંયા હવે હીરા ઘસવા ભાઈ આવશે અને અમને રોજગારી મળી રહેશે. સુથારી અને લુહારી કામ કરતા કારીગરોને ઘરે વીજળી મળવાથી તેમનું કાર્ય વધુ ઝડપી બન્યું છે. હવે તેઓ વધુ સમય કામ કરી શકે છે, તેમની ઉત્પાદન ક્ષમતામાં વધારો થવાથી આવક પણ દિન પ્રતિદિન વધી રહી છે. પહેલાં પાવર રાતે આવતો લગભગ 12 વાગે આવતો, હવે 12 વાગે પાવર આવે એટલે દિવસે જે સાધનોનું કામકાજ હતું એ દિવસે સાધનો તો પાવર હોય ને એટલે કામ પાછું જાય. હવે પાવર આવી ગયા ચેડી તો લગભગ સારું કામ ચાલે, તારું કામકાજ કરી શકાય, રાત્રિ ઉજાગરો કરવો નહીં પડતો બિલકુલ. આ પાવર 24 કલાક થયા ચેડી સારો ફાયદો છે. ગામમાં વીજળીથી ચાલતી ઘંટીઓ ઉપલબ્ધ છે એટલે સવાર સાંજ હાથે દળના દળતી મહિલાઓ પોતાનો સમય ઘર અને ખેતરના કાર્યોમાં ફાળવી શકે છે. ગ્રામ સુવિધાઓને ફાયદો. ગામોમાં બેન્કિંગ ક્ષેત્ર, પોસ્ટ અને પંચાયતી સ્તરે કમ્પ્યુટર્સનો ઉપયોગ શક્ય બન્યો છે અને વધ્યો છે. હું લગભગ 36 વર્ષથી બેંકમાં નોકરી કર્યો છું અને અત્યાર સુધી અમે ચોપડાઓ ઉપર કામ કરેલું છે, પણ કોમ્પ્યુટર આવ્યા પછી એટલો બધો ફાયદો થયો ને એ ઇલેક્ટ્રિસિટીના લીધે અહીંયા, એના લીધે ગ્રાહકનું ભંડોળ ને વધવા માંડ્યું, એમનો બિઝનેસ પણ વધે છે. સાથે સાથે એ લોકો અહીંયા બેંકમાં બહુ ટૂંકા ગાળામાં કામ કરી શકે છે. જ્યારે બેંક શરૂ થઈ ને 10 વર્ષમાં ખાલી 500 ગ્રાહકોની એ સંખ્યા હતી, એની અત્યારે 3000 થઈ ગઈ છે. એ ફક્ત જ્યોતિગ્રામ યોજનાના લીધે જ થયું છે. મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની સરકારની ઈ ગ્રામ યોજના સાકાર થવામાં પણ જ્યોતિગ્રામ યોજનાનું મહત્વનું યોગદાન છે. ગામે ગામ વીજળી હોવાથી પ્રવાસન ક્ષેત્રને પણ તેનો લાભ મળ્યો છે. ઉપરાંત વીજળી પ્રાપ્તિમાં નિયમિતતા આવવાથી સંપર્કના સંસાધનો જેમ કે STD, PCO, મોબાઈલનો વપરાશ પણ વધ્યો છે. સંપર્ક ક્ષેત્રે ગ્રામ જગત સુસજ્જ બન્યું છે. વીજળી આધારિત રોજગારની સંખ્યામાં પણ નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે. જ્યોતિગ્રામ એટલે ગ્રામજનોને પાછો મળેલો આત્મવિશ્વાસ અને જ્યોતિગ્રામ એટલે સ્વપ્નોનું, પરિકથાનું ખરી કથામાં પરિવર્તન. એટલે જ તો કહેવાય છે કે ગ્રામને જન અને જનને ધન પાછા આપ્યા છે જ્યોતિગ્રામ યોજનાએ. જ્યોતિગ્રામ, સુરક્ષા, પ્રગતિ, સમૃદ્ધિ ગામે ગામ.
बढ़ा सम्मान बढ़ा भारत का अभिमान बढ़ा ज्ञान बढ़ा सम्मान बढ़ा भारत का अभिमान बढ़ा सिद्धि का विजयी यान चला गुजरात से अभियान चला गुजरात से।